नमस्कार, धोरण 12 कॉमर्स विषय नामना मूल तत्व भाग 1 प्रकरण नंबर 4 भागीदारी नो पुनर्गठन एनु लेक्चर नंबर 2 आपणे शुरू करीए छीए। प्रथम लेक्चर नी अंदर भागीदारी ना पुनर्गठन नो अर्थ, भागीदारी ना पुनर्गठन ना त्रण कारण, चालू भागीदारों वच्चे नफा नुकसान वेचनी प्रमाण बदलाय, बीजु कारण नवा भागीदार नो प्रवेश, त्रीजु कारण कोई भागीदार नी निवृत्ति के मृत्यु एनी चर्चा करी। चालू भागीदारों वच्चे नफा नुकसान वेचनी प्रमाण बदलवाना कारणों नी चर्चा करी। अने ज्यारे भागीदारी नु पुनर्गठन थाय तो कया मुद्दा उपस्थित थाय, तो बे अगत्यना मुद्दा उपस्थित थाय। एक त्यागनु प्रमाण, बीजु लाभनु प्रमाण, एनी पण आपणे चर्चा करी। त्यागनु प्रमाण सूत्र हतु जूनो भाग माइनस नवो भाग, प्लस जवाब आवे तो त्याग, माइनस जवाब आवे तो लाभ। लाभना प्रमाणना सूत्रनी चर्चा करी के लाभनो प्रमाण बराबर नवो भाग माइनस जूनो भाग, प्लस जवाब आवे तो लाभ, माइनस जवाब आवे तो त्याग। हवे आजे चेप्टरना बहु अगत्यना मुद्दानी आपणे चर्चा करीशुं, अने आ मुद्दो हवे पछीना प्रकरणोमां आवशे, माटे पायाना मुद्दानी आपणे चर्चा करी रह्या छीए। કે ભાગીદારી પેઢીની મિલકતો અને દેવો, દેવો એટલે જવાબદારીઓ, તો ભાગીદારીની ભાગીદારી પેઢીની મિલકતો અને દેવોનું પુનઃ મૂલ્યાંકન અને તેની હિસાબી અસર, તો થોડીક આપણે ચર્ચા કરી કે જ્યારે ચાલુ ભાગીદારો વચ્ચે નફા નુકસાન વેચણીનું પ્રમાણ બદલાય अथवा नवा भागीदार नो प्रवेश थाय, अथवा कोई भागीदार नी निवृत्ति के मृत्यु थाय, तो पेढीना चोपड़े नोंधायेली मिलकतो अने देवोनु पुनः मूल्यांकन करवामां आवे छे। पुनः मूल्यांकन एटले के मिलकतो अने देवोनी किंमत फरीथी नक्की करवामां आवे छे। कया कारणसर? तो कोई भागीदार ने अन्याय न थाय ए हेतु थी भागीदारी ना पुनर्गठन वखते पेढीनी मिलकतो अने देवोनु पुनः मूल्यांकन एटले नवी किंमत नक्की करवामां आवे छे। एनु कारण ए के पेढीना चोपड़े मिलकतो अने देवो जे चोपड़े किंमते नोंधायेलो होय एना करतो वास्तविक किंमत એટલે કે બજાર કિંમત વધુ પણ હોઈ શકે, ઓછી પણ હોય છે। માટે વર્તમાન કિંમતે એટલે નવી કિંમતે બજાર કિંમતે પેઢીની મિલકતો અને દેવો ચોપડે નોંધવા માટે ભાગીદારીના પુનર્ગઠન વખતે મિલકતો અને દેવોનું પુનઃ મૂલ્યાંકન કરવામાં આવે છે, ફરીથી કિંમત નક્કી કરવામાં આવે છે। મિલકતો અને દેવોની ફરીની કિંમત નક્કી થાય તો એના ફેરફારો ચોપડે નોંધવા માટે એક નવું ખાતું તૈયાર કરવામાં આવે છે, જેને પુનઃ મૂલ્યાંકન ખાતું કહે છે। પુનઃ મૂલ્યાંકન ખાતું એટલે શું? એક ગુણનો પ્રશ્ન પૂછાય તો ભાગીદારીના પુનર્ગઠન વખતે મિલકતો અને દેવોના ફેરફારો હિસાબી ચોપડે નોંધવા માટે જે ખાતું બનાવવામાં આવે છે તેને પુનઃ મૂલ્યાંકન ખાતું કહે છે। ફરીથી ભાગીદારીના પુનર્ગઠન વખતે પેઢીની મિલકતો અને દેવોના ફેરફારો હિસાબી ચોપડે નોંધવા માટે જે ખાતું બનાવવામાં આવે છે તેને પુનઃ મૂલ્યાંકન ખાતું કહે છે।
पुनः मूल्यांकन खाता ने बीजा कया नाम थी ओळखाय ए प्रश्न पण घणी વખતે પૂછાઈ ગયો છે અને પૂછાવા લાયક છે। तो पुनः मूल्यांकन खाता नु बीजु नाम नफा नुकसान हवाला खाता। पुनः मूल्यांकन खाता नु बीजु नाम नफा नुकसान हवाला खाता। तो आज आपणे ईसाबी असरोनी पण चर्चा करीशुं अने एना उपरथी पुनः मूल्यांकन खाता नो खतवणी करीशुं। तो मिलकत अने देवोना फेरफारो केवा होय? तो एक तो मिलकत की किंमत में वधारो है, तो मिलकत की किंमत वधे पेढ़ी नो नफो वधे। बीजो फेरफार मिलकतों की किंमत में घटाड़ो है, तो मिलकतों की किंमत घटे तो पेढ़ी ने नुकसान है। त्रीजो फेरफार देवोनी किंमत वधे तो देवोनी किंमत वधे तो पेढ़ी ने नुकसान है। चौथो फेरफार देवोनी किंमत घटे तो देव घटे तो पेढ़ी ने फायदो थाय। आ चौथो फेरफार हतो। कोई पण नई नोंधायेली मिलकत चोपड़े नोंधवामां आवे तो पेढ़ी ने फायदो थाय। नई नोंधायेलुं देव चूकवामां आवे तो पेढ़ी ने नुकसान थाय। तो आवा फेरफारो हिसाबी चोपड़े नोंधवा माटे पुनः मूल्यांकन खातुं बनाववामां आवे छे। तो आपणे पहेला हिसाबी असरो चर्चा करूल्यांकन खातु बना। मित्रों आना पी प्रकरण आगीदार नो प्रवेश पी प्रकरण भागीदार निवृत्ति के मृत्यु ए बने चेप्टर न आधार गुणना दाखला बोर्ड परीक्षा में पूछाय। तो ये बने प्रकरण आठ गुणना दाखला में सौ पेला पुनः मूल्यांकन खातु तैयार करव पड़ से। तो एना संदर्भ में आ चेप्टर आप शीखी रहा छे। तो हवे आपे हिसाबी नोटोनी चर्चा करीशुं। तो पहेलो मुद्दो मिलकत की किंमत में वधारो थाय क्यारे? मिलकत की किंमत में वधारो थाय मिलकत की किंमत में वधारो એટલે કે પેઢીના ચોપડે જે કિંમતે મિલકત વધારેલી હોય એને આપણે ચોપડે કિંમત કહીએ છીએ। એના કરતા બજાર કિંમત વધારે હોય તો મિલકતની કિંમત વધે તો ફાયદો થાય। તો હવે એની હિસાબી નોંધ મિત્રો કે જ્યારે કોઈ પણ વ્યવહારના પરિણામે પેઢીને ફાયદો થાય તો પુનઃ મૂલ્યાંકન ખાતું જમા થાય। फायदो थाय तो पुनः मूल्यांकन खातु जमा अने सामेनुं खातु उधार। कोई व्यवहारना परिणामे पेढ़ीने नुकसान थाय तो पुनः मूल्यांकन खातु उधार थाय अने सामेनुं खातु जमा। बस आ एक ज बाबत याद राखजो एटले ऑटोमेटिक तमने पुनः मूल्यांकन खातु बनाववा आवडी जशे। फायदो थाय तो पुनः मूल्यांकन खातु जमा अने सामेवारनुं सामेनुं खातु उधार। नुकसान थाय तो पुनः मूल्यांकन खातु उधार अने व्यवहार वाळुं सामेनुं खातु जमा। आ पुनः मूल्यांकन खातु उधार जमा विगत रकम। हवे आपणो पहेलो व्यवहार मिलकतनी किंमतमां वधारो एटले चोपड़ी किंमत करता बजार किंमत वधारे होय तो मिलकतनी किंमत वधे तो फायदो थाय। फायदो थयो माटे पुनः मूल्यांकन खातु जमा थाय अने सामेनुं मिलकतनुं खातु उधार। तो एनी हिसाबी नोंध आवी जाय। जे ते मिलकत खाते उधार ते पुनः मूल्यांकन खाते जमा। तो मिलकतनी किंमतमां वधारो थाय तो मिलकतनुं खातु उधार थाय। जे ते मिलकत खाते उधार फायदो थयो माटे ते पुनः मूल्यांकन खाते जमा। जे ते मिलकत खाते उधार ते पुनः मूल्यांकन खाते जमा। हवे मित्रो अहींया मिलकतनुं नाम लखाय। जमीनमां वधारो थयो होय तो जमीन खाते उधार ते पुनः मूल्यांकन खाते जमा। मकाननी किंमतमां वधारो थयो
तो मकान खाते उदाहरण पुनर्मूल्यांकन खाते जमा यंत्रों की कीमत में वधारो थयो तो यंत्रों खाते उदाहरण पुनर्मूल्यांकन खाते जमा हवे रकम कई लखा तो जेटली कीमत नो वधारो थयो होय एटली रकम नी नोंध चोपड़ी करवामां आवे छे। दाखला तरीके मकान नी चोपड़ी कीमत 12 लाख रूपया छे अने मकान नी बजार कीमत 15 लाख रूपया छे तो चोपड़ी कीमत 12 लाख बजार कीमत 15 लाख तो मकान नी कीमत मां 3 लाख नो वधारो थयो तो मकान नी कीमत वधी एटले पेटी ने फायदो थयो फायदो थयो એટલે પુનઃમૂલ્યાંકન ખાતું 3 લાખ થી જમા થાય મકાન નો વધારો કરવો પડશે માટે મકાન ખાતે ઉડા 3 લાખ એ પુનઃમૂલ્યાંકન ખાતે જમા 3 લાખ હવે આપણે સાથે સાથે ખતવણી કરતા જઈએ પુનઃમૂલ્યાંકન ખાતું જમા થયું માટે પુનઃમૂલ્યાંકન ખાતાની જમા બાજુ મળતા તો પુનઃમૂલ્યાંકન ખાતાની જમા બાજુ નંબર 1 વિગતમાં વિરુદ્ધનું ખાતું લખાય તો જે તે મિલકત ખાતે મકાન હોય તો મકાન ખાતે વાહન હોય તો વાહન ખાતે જમીન હોય તો જમીન ખાતે અને રકમ કેટલી લખાય તો જેટલો વધારો થયો હોય તેટલી રકમ તફાવતની રકમની નોંધ ચોપડે કરવામાં આવે છે। આ પહેલો મુદ્દો હતો। હવે એના વિરોધનો બીજો મુદ્દો કે મિલકતની કિંમતનો ઘટાડો થાય। નંબર 2 જે તે મિલકતની કિંમતનો ઘટાડો તો મિલકતની કિંમત ઘટે તો પેઢીને નુકસાન થાય। નુકસાન થાય એટલે પુનઃમૂલ્યાંકન ખાતું ઉધાર થાય અને સામેનું જે તે મિલકતનું ખાતું જમા તો નુકસાન થયું માટે પુનઃમૂલ્યાંકન ખાતું ઉધાર થાય તો પુનઃમૂલ્યાંકન ખાતે ઉધાર તે જે તે મિલકત ખાતે જમા પુનઃમૂલ્યાંકન ખાતે ઉધાર તે જે તે મિલકત ખાતે જમા મિલકત નું નામ આપ્યું હોય જમીન હોય તો જમીન ખાતે જમા યંત્રો હોય તો યંત્રો ખાતે જમા વાહન હોય તો વાહન ખાતે જમા। દાખલા તરીકે યંત્રોની ચોપડી કિંમત 1 લાખ રૂપિયા છે યંત્રોની બજાર કિંમત 80 હજાર છે તો ચોપડી કિંમત 1 લાખ બજાર કિંમત 80 હજાર તો યંત્ર એ મિલકત કહેવાય તો યંત્રની કિંમતમાં ઘટાડો થયો 1 લાખ ચોપડી કિંમત માઇનસ બજાર કિંમત 80 હજાર તો 20 હજાર ની યંત્રની કિંમત ઘટી તો પેઢીને નુકસાન થયું માટે પુનઃમૂલ્યાંકન ખાતે ઉધાર 20 હજાર તે જે તે યંત્ર ખાતે જમા 20 હજાર ખતવણી કરીએ તો પુનઃમૂલ્યાંકન ખાતે ઉધાર પુનઃમૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ જે તે મિલકત ખાતે યંત્ર હોય તો યંત્ર ખાતે વાહન હોય તો વાહન ખાતે જમીન હોય તો જમીન તો મિલકતના બે મુદ્દા મિલકતની કિંમત વધે તો ફાયદો થાય ફાયદો થાય એટલે પુનઃમૂલ્યાંકન ખાતું જમા અને જે તે મિલકતનું ખાતું ઉધાર ખતવણી પુનઃમૂલ્યાંકન ખાતાની જમા બાજુ વિગતમાં વિરુદ્ધના ખાતાનું નામ લખાય જે તે મિલકત ખાતું મિલકતની કિંમત ઘટે તો નુકસાન થાય નુકસાન થયું માટે પુનઃમૂલ્યાંકન ખાતે ઉધાર તે જે તે મિલકત ખાતે જમા ખતવણી પુનઃમૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ જે તે મિલકત ખાતે તફાવતની રકમની નોંધ લખાય મિલકતની કિંમતમાં જેટલી કિંમતથી વધારો થાય કે ઘટાડો થાય તફાવતની રકમની નોંધ પુનઃમૂલ્યાંકન ખાતામાં કરવામાં આવે છે। હવે આ મિલકતના બે મુદ્દા એના સંદર્ભમાં ત્રીજો મુદ્દો દેવા દેવોની કિંમતમાં વધારો દેવું વધે તો આપણે વિચારીશું કે પેઢીનું દેવું વધે તો પેઢીને નુકસાન થાય અને દેવું ઘટે તો પેઢીને ફાયદો થાય
तो देवानी किंमतों में वधारो थाय एटले देवू वध्यु एटले खेतीने नुकसान थयु, नुकसान थाय एटले पूरा मूल्यांकन खाते उधार ए जे ते लीवो खाते जमा। तो त्रीजो मुद्दो, देवोनी किंमतमां वधारो थाय त्यारे, देवोनी किंमतमां वधारो थाय त्यारे, तो देवू वध्यु એટલે કેદીને નુકસાન થયું, નુકસાન થાય એટલે પૂરા મૂલ્યાંકન ખાતે ઉધાર થાય, તો પૂરા મૂલ્યાંકન ખાતે ઉધાર જેટલી રકમથી દીવું વધ્યું હોય એટલી રકમથી તે જે તે દીવો ખાતે જમા, પૂરા મૂલ્યાંકન ખાતે ઉધાર તે જે તે દીવો ખાતે જમા। હવે દેવાનું નામ લખાય, લેણદારનો વધારો થયો તો પુનઃમૂલ્યાંકન ખાતે ઉધાર એ લેણદારનું ખાતે જમા, દેવી ઊંડીમાં વધારો થયો તો પુનઃમૂલ્યાંકન ખાતે ઉધાર એ દેવી ઊંડી ખાતે જમા, ખતમ ઈ એટલે નુકસાન થયું એટલે પુનઃમૂલ્યાંકન ખાતે ઉધાર કર્યું માટે પુનઃમૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ જે તે દેવો ખાતે જેટલી રકમથી દેવું વધ્યું હોય એટલી રકમથી। હવે એના વિરુદ્ધ મુદ્દો કે દેવોની કિંમતમાં ઘટાડો, દેવોની રકમમાં ઘટાડો થાય ત્યારે દેવું ઘટે ત્યારે, તો આપણે વિચારીએ કે પેઢીનું દેવું ઘટે તો ફાયદો થાય, ફાયદો થાય એટલે પૂરા મૂલ્યાંકન ખાતું જમા અને દેવોનું ખાતું ઉધાર, તો દેવોની કિંમતમાં ઘટાડો થયો ફાયદો થયો માટે દેવોનો ઘટાડો કરવા માટે જે તે દેવો ખાતે ઉધાર, ફાયદો થયો માટે પુનઃમૂલ્યાંકન ખાતે જમા, જે તે દેવો ખાતે ઉધાર તે પુનઃમૂલ્યાંકન ખાતે જમા, ખતમી કરીએ ફાયદો થયો એટલે પુનઃમૂલ્યાંકન ખાતું જમા થાય અને વિગતમાં વિરુદ્ધનું ખાતું જે તે દેવો લેણદારો હોય તો લેણદારો ખાતે, દેવી હુંડી હોય તો દેવી હુંડી ખાતે, તો બે મિલકતના ફેરફાર, બે દેવોના ફેરફાર। હવે એના પછીનો ફેરફાર કે ગાલખાડ અનામત અને દેવાદારો પર બતાવ અનામતની જોગવાઈ કરવાની હોય ક્યાં, તો ધોરણ 11 થી આપણે ભણી ગયા છીએ વાત શીખી છે આપણે કે ગાલખાડ અનામત એ જોગવાઈ છે, દેવાદારો પર બતાવ અનામત એ પણ જોગવાઈ છે, તો ધોરણ 11 માં આપણે નફાનુકસાન ખાતેની જોગવાઈ કરતા, હાલ આપણે ધોરણ 12 નું પ્રકરણ 4 ભણી ગયા છીએ, તો નફાનુકસાન ખાતાના બદલે પુનઃમૂલ્યાંકન ખાતેથી ગાળખાડ અનામત અને દેવાદારો પર વટાવ અનામતની જોગવાઈ કરવામાં આવશે। તો ગાળખાડ અનામત અને દેવાદારો પર વટાવ અનામતની જ્યારે જોગવાઈ કરવામાં આવે ત્યારે નફામાં ઘટાડો થાય, નફામાં ઘટાડો થયો માટે પુનઃમૂલ્યાંકન ખાતું ઉધાર થાય અને જે તે જોગવાઈનું ખાતું જમા, તો હિસાબી નોંધ આવી જાય, નફો ઘટે છે માટે પુનઃમૂલ્યાંકન ખાતે ઉધાર તે ગાળખાડ અનામત ખાતે જમા, તે દેવાદારો પર વટાવ અનામત ખાતે જમા। તો હિસાબી નોંધ આવી જાય કે જોગવાઈ કરવાથી નફો ઘટે છે માટે પુનઃમૂલ્યાંકન ખાતે ઉધાર તે ગાળખાડ અનામત ખાતે જમા, ગાળખાડ અનામતની રકમથી તે દેવાદારો પર વટાવ અનામત ખાતે જમા, તો દેવાદારોના વટાવ પર અનામતની જેટલી રકમ હોય એટલી રકમથી। હવે ખતવણી કરીએ તો પુનઃમૂલ્યાંકન ખાતું જમા કર્યું માટે પુનઃમૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ વિગતમાં વિરુદ્ધનું ખાતું લખાય
गारखाट अनामत खाते गारखाट अनामत की रकम थी देवादारों पर वटा अनामत खाते जमा देवादारों ना वटा अनामत की रकम थी तो जोगवाई नहीं हो जाती। हवे मित्रों घनी वक्त एवं वार्षिक दिशा मो पण थाय अने आ चेप्टर मो पण बनशे प्रवेश की वृत्ति मो पण बनशे के गालखाट अनामत अने देवादारों पर वटा अनामत की रकम जरूर करतो वधारे तो वधारानी रकम पुनः मूल्यांकन खाता मो उमेरवामां आवे छे तो एनी हिसाबी नो दाना करतो विरुद्धि थाय। હું બોલી જઉં ગારખાટ અનામત ખાતે ઉધાર તે પુનઃ મૂલ્યાંકન ખાતે જમા એટલે નફામાં વધારો થયો નફો વધ્યો એટલે પુનઃ મૂલ્યાંકન ખાતું જમા કર્યું અને ગારખાટ અનામતનું ખાતું ઉધાર કર્યું ફરી દીધું। ગારખાટ અનામતની રકમ જરૂર કરતો વધારે હોય અથવા ગારખાટ અનામતની રકમની જરૂર નથી તો નફામાં રકમ પરત કરવી પડે માટે તેની હિસાબી ન હોત ગારખાટ અનામત ખાતે ઉધાર તે દેવાદારે પુનઃમૂલ્યાંકન ખાતે જમા ખાતાની પુનઃમૂલ્યાંકન ખાતાની જમાવાય વિગતમાં ગારખાટ અનામત ખાતે જો દેવાદારો પર વટાવ અનામતની રકમ જરૂર કરતો વધારે હોય અથવા દેવાદારો પર વટાવ અનામતની રકમની જરૂર નથી તો નફામાં રકમ પરત કરવી પડે તો એની પણ એક પ્રમાણે હિસાબી નોંધ થાય દેવાદારો પર વટાવ અનામત ખાતે ઉધાર તે પુનઃમૂલ્યાંકન ખાતે જમા તો ખતવણી પુનઃમૂલ્યાંકન ખાતાની જમા થાય। તો આ પાંચ નોંધોની હવે આગળની નોંધોની આપણે ચર્ચા કરીએ છઠ્ઠી કે નહી નોંધાયેલી મિલકત चोपड़े नोधवानी थाय त्यारे तो नहीं नोधायेली मिलकत चोपड़े नोधी एटले के मिलकत धंधामां आवी पण चोपड़े नोंध थई नथी हवे आ मिलकत आपणे चोपड़े नोधीए तो मिलकतोमां वधारो थाय फायदो थाय पेढीने फायदो थाय एटले पुनःमूल्यांकन खातुं जमा थाय अने मिलकत धंधामां आवे छे માટે જે તે મિલકત ખાતે ઉધાર તે પુનઃમૂલ્યાંકન ખાતે જમા એવી જ રીતે કે અગાઉથી ચૂકવેલ ખર્ચ તો ધોરણ 11માં પણ ભણ્યા ધોરણ 12ના વાર્ષિક હિસાબમાં પણ ભણ્યા અગાઉથી ચૂકવેલ ખર્ચ વ્યક્તિ ખાતું છે પેઢીનું લેણું છે તો લેણું વધે તો પેઢીને ફાયદો થાય ફાયદો થાય એટલે પુનઃમૂલ્યાંકન ખાતું જમા થાય અને અગાઉથી ચૂકવેલ ખર્ચ લેણું છે માટે લેણાનું ખાતું ઉધાર થાય તો એની હિસાબી નોંધ આવી જાય અગાઉથી ચૂકવેલ ખર્ચ ખાતે ઉધાર તે પુનઃમૂલ્યાંકન ખાતે જમા એવું ને એવો ત્રીજો મુદ્દો મળવાની બાકી આવા એ પણ વ્યક્તિ ખાતું પેઢીનું લેણું છે તો લેણું વધ્યું એટલે પેઢીને ફાયદો થયો માટે પુનઃમૂલ્યાંકન ખાતું જમા થાય અને લેણાનું ખાતું ઉધાર થાય તો એની હિસાબી નોંધ આવી જાય કે મળવાની બાકી આવક ખાતે ઉધાર તે પુનઃમૂલ્યાંકન ખાતે જમા ખતવણી પુનઃમૂલ્યાંકન ખાતાની જમા હોય। તો મિત્રો ત્રણ મુદ્દા નહીં નોંધાયેલી મિલકત અગાઉથી ચૂકવેલ ખર્ચ મળવાની બાકી આવક આ ત્રણે ત્રણ વ્યવહારોની પેઢીને ફાયદો થાય માટે પુનઃમૂલ્યાંકન ખાતું જમા થાય અને આ ત્રણનો ખાતો ઉધાર થાય માટે આપણે સંયુક્ત નોંધ લખશું એટલો નહીં નોંધાયેલી મિલકત ચોપડે નોંધીએ તો મિલકત ધંધામાં આવે છે માટે જે તે મિલકત ખાતે ઉધાર અગાઉથી ચૂકવેલ ખર્ચ લેણું છે લેણું થયું એટલે પેઢીને ફાયદો થયો તો અગાઉથી ચૂકવેલ ખર્ચ ખાતે ઉધાર મળવાની બાકી આવક એ પણ પેઢી માટે લેવું છે માટે મળવાની બાકી આવક ખાતે ઉધાર અને પેઢીને ફાયદો થયો માટે તે પુનઃમૂલ્યાંકન ખાતે જમા તો આવી સંયુક્ત નોંધ લખી શકાય।
હવે આપણે ખતવણી કરીએ તો પુનઃમૂલ્યાંકન ખાતું જમા થયું માટે પુનઃમૂલ્યાંકન ખાતાની જમા બાજુ મિલકત ખાતે જે મિલકત ચોપડે નોંધવાની હોય એ અગાઉની ચૂકવેલ ખર્ચ ખાતે ત્યાર પછી મળવાની બાકી આવક ખાતે મળવાની બાકી આવક ફાયદો થયો એટલે પુનઃ મૂલ્યાંકન ખાતું જમા થાય એટલે છઠ્ઠા નંબરની નોંધ હતી હવે એના કરતો વિરુદ્ધની નોંધ આવી કે નહીં નોંધાયેલું દીયું ચૂકવવાનું થાય ત્યારે તો નહીં નોંધાયેલું દીયું એટલે આ દીયું ચોપડે નોંધાયું નથી પણ હવે એને ચોપડે નોંધવું પડે અને ચૂકવવું પડે તો જ્યારે નહીં નોંધાયેલું દીવું ચોપડે નોંધીએ તો દીવામાં વધારો થાય દીવું વધ્યું માટે પુનઃમૂલ્યાંકન ખાતે ઉધાર કે જે તે દીવો ખાતે જમા એવી જ રીતે આના કરતા વિરુદ્ધ મુદ્દો ચૂકવવાનો બાકી ખર્ચ વ્યક્તિ ખાતું કહેવાય દીવું કહેવાય તો ચૂકવવાનો બાકી ખર્ચ એ પણ દીવું છે માટે પેઢીને નુકસાન થાય ચૂકવવું પડશે તો પુનઃમૂલ્યાંકન ખાતે ઉધાર કે ચૂકવવાના બાકી દેવો ખાતે જમા ત્યાર પછી અગાઉથી મળેલ આવક એ પણ વ્યક્તિ ખાતું છે દેવું છે તો હવે આપણે એને ચોપડે લાવીએ તો અગાઉથી મળેલ આવક એ દેવું છે એને નુકસાન થાય માટે પુનઃમૂલ્યાંકન ખાતે ઉધાર કે અગાઉથી મળેલ આવક ખાતે જમા તો આવી નોંધ થાય તો ત્રણે ત્રણ વ્યવહારોમાં દેવું વધ્યું માટે પેઢીને નુકસાન થયું નુકસાન થયું એટલે પુનઃમૂલ્યાંકન ખાતે ઉધાર કે ન જે તે નહીં નોંધાયેલા દેવો ખાતે જમા દેવોની રકમથી તે ચૂકવવાના બાકી ખર્ચ ખાતે જમા કોઈ પણ ખર્ચ ચૂકવવાનો બાકી હોય તે અગાઉથી મળેલ આવક ખાતે જમા કોઈ પણ આવક અગાઉથી મળી હોય તો આ રકમથી પેઢીનો નફો ઘટે છે માટે પુનઃમૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ જે તે દેવો ખાતે જમા ત્યાર પછી ચૂકવવાના બાકી ખર્ચ ખાતે જમા જે ખર્ચ આપ્યો હોય તે ખર્ચની રકમથી અગાઉથી મળેલ આવક ખાતે જમા જે આવક અગાઉથી મળી હોય એ આવકની રકમથી તો ખાસ મહત્વના મિલકત અને દેવોના આટલા ફેરફારો દાખલાની અંદર હોય છે તો આ રીતે હિસાબી નોંધો અને આ પ્રમાણે નોંધો ઉપરથી પુનઃમૂલ્યાંકન ખાતામાં ખતવણી કરવામાં આવે છે પુનઃમૂલ્યાંકન ખાતાની નફાનુકસાન અમારા ખાતા તરીકે ઓળખવામાં આવે છે આ રીતે ખતવણી કર્યા પછી પુનઃમૂલ્યાંકન ખાતાનો નફો કે ખોટ શોધવામાં આવે છે પુનઃમૂલ્યાંકન ખાતાનો નફો કે ખોટ ભાગીદારો વચ્ચે જૂના પ્રમાણમાં વહેંચવામાં આવે છે મિત્રો આ મુદ્દો એક વાક્યમાં ઉત્તર આપો એમાં બોર્ડની પરીક્ષામાં શાળાકીય પરીક્ષાઓમાં વિભાગ બી ની અંદર ઘણી વખત પૂછાઈ ગયો પૂછાવા લાયક છે અને દાખલામાં પણ આ મુદ્દો ઉપયોગી બનશે આ ચેપ્ટરમાં પણ પ્રવેશ નિવૃત્તિના ચેપ્ટરમાં પુનઃમૂલ્યાંકન ખાતાનો નફો કે ખોટ ભાગીદારો વચ્ચે જૂના પ્રમાણમાં વહેંચાય નવા પ્રમાણમાં એટલે જ્યારે તમે પ્રવેશ નિવૃત્તિ કે આ ચેપ્ટરનો દાખલો ગણો તો પુનઃમૂલ્યાંકન ખાતાનો નફો કે ખોટ જૂના પ્રમાણમાં વહેંચવામાં આવે છે નવા પ્રમાણમાં નહીં જો જૂનું પ્રમાણ ન આપ્યું હોય તો પહેલા ચેપ્ટરથી આપણે ભણી ગયા છીએ કે સરખાઈ છે લોકો નુકસાન વહેંચાય હવે આપણે પરિણામ નક્કી કરીએ ધારો કે પુનઃમૂલ્યાંકન ખાતાનો જમા બાજુનો સરવાળો વધારે છે
उधार बाजू मूकीए तो तफावत नहीं रकम पूर्ण मूल्यांकन खाता उधार बाजू आने पूर्ण मूल्यांकन खाता जमा बाकी क्या पूर्ण मूल्यांकन खाता जमा बाकी एटले नफो आ नफो जूना प्रमाण भागीदारों वच्चे वेचाय बे भागीदारों हो तो बे भागीदारों वच्चे जूना प्रमाण त्रण भागीदारों हो तो त्रण भागीदारों वच्चे अपने व्यापार खातु नफा नुकसान खातु फाड़वणी खातु भरी गया के जमा बाकी हो तो नफो कहवाय अने उधार बाकी हो तो खोट कहवाय तो जमा बाजू नो सरवाळो वधारे थयो ये सरवाळो अपने उधार बाजू मूकीए तो तफावत नी रकम उधार बाजू आवशे एने पूर्ण मूल्यांकन खाता नी जमा बाकी कहवाय पूर्ण मूल्यांकन खाता नी जमा बाकी एटले नफो आ मुद्दो पण ऑब्जेक्टिव में पूछाय छे मित्रों के पूर्ण मूल्यांकन खाता नी जमा बाकी एटले शुं तो नफो पूर्ण मूल्यांकन खाता नी उधार बाकी एटले शुं तो खोट तो जो नफो होय तो उधार बाजू आवशे અને ભાગીદારો વચ્ચે વહેંચવામાં આવશે તો નફાની નિશાની નોંધ કેવી થાય તો નફો પુનઃમૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ આવ્યો આ નફો ભાગીદારોની મૂડી કે ચાલુ ખાતે જૂના પ્રમાણમાં નહીં થાય એટલે મૂડી કે ચાલુ ખાતામાં વધારો તો એની નિશાની નોંધ આવી જાય નફાની નિશાની નોંધ પુનઃમૂલ્યાંકન ખાતે ઉધાર તે ભાગીદારોના મૂડી કે ચાલુ ખાતે જમા જૂના પ્રમાણમાં ધારો કે આપણે ઉદાહરણ લઈએ બે ભાગીદારો એ અને બી તો ઈસાબી નો દાવી થાય પુનઃ મૂલ્યાંકન ખાતે ઉધાર તે એના મૂડી કે ચાલુ ખાતે જમા તે બીના મૂડી કે ચાલુ ખાતે જમા તો નફો હોય તો ઈસાબી નો આ પ્રમાણે થાય पूर्ण मूल्यांकन खाते उधार ते एना मूड़ी के चालू खाते जमा ते बिना मूड़ी के चालू खाते जमा जूना प्रमाण हवे आपणे एनी एंट्री करीए के धारो के જમા બાજુનો સરવાળો વધારે થયો પૂર્ણ મૂલ્યાંકન ખાતાનો જમા બાજુનો સરવાળો વધારે થયો એ સરવાળો આપણે ઉધાર બાજુ મૂકી દીધો તો અન્ય જે ડિફરન્સ આવે પૂર્ણ મૂલ્યાંકન ખાતાની જમા બાકી કહેવાય નફો કહેવાય તો આ નફો આપણે ભાગીદારોના મૂડી કે ચાલુ ખાતે લઈ જઈશું અસ્થિર મૂડી હોય તો મૂડી ખાતે સ્થિર મૂડી હોય તો ચાલુ ખાતે જૂના પ્રમાણમાં એ અને બી વચ્ચે આ નફોની વહેંચણી કરવામાં આવશે હવે છેલ્લો મુદ્દો ધારો કે પૂર્ણ મૂલ્યાંકન ખાતાનો ઉધાર બાજુનો સરવાળો વધારે એ સરવાળો આપણે જમા બાજુ મૂક્યો તો તફાવતની રકમ જમા બાજુ આવશે આને પૂર્ણ મૂલ્યાંકન ખાતાની ઉધાર બાકી કહેવાય પૂર્ણ મૂલ્યાંકન ખાતાની ઉધાર બાકી એટલે ખોટ આ ખોટ પણ ભાગીદારો વચ્ચે જૂના પ્રમાણમાં વહેંચાય અસ્થિર મૂડી હોય તો મૂડી ખાતે લઈ જવાય સ્થિર મૂડી હોય તો ચાલુ તો આ જે તફાવતની રકમ આવી એને પૂર્ણ મૂલ્યાંકન ખાતાની ઉધાર બાકી કહેવાય ખોટ કહેવાય અને આ ખોટ અસ્થિર મૂડી હોય તો મૂડી ખાતે અને સ્થિર મૂડી હોય તો ચાલુ ખાતે એ અને બી બંને વચ્ચે જૂના પ્રમાણમાં વહેંચાય હવે એની છેલ્લી હિસાબી નોંધ પૂર્ણ મૂલ્યાંકન ખાતું જમા કર્યું તો મૂડી કે ચાલુ ખાતામાં ઘટાડો કરવો પડશે માટે હિસાબી નોંધ આવી થાય એના મૂડી કે ચાલુ ખાતે ઉધાર બીના મૂડી કે ચાલુ ખાતે ઉધાર તે પૂર્ણ મૂલ્યાંકન ખાતે જમા હિસાબી નોંધ આ પ્રમાણે થાય એના મૂડી કે ચાલુ ખાતે ઉધાર બીના મૂડી કે ચાલુ ખાતે ઉધાર તે પૂર્ણ મૂલ્યાંકન ખાતે જમા આ
प्रमाणेની હિસાબી નોંધ લખવામાં આવે છે ખાતામાં એ ના અને બી ના ચાલુ ખાતાની ઉધાર બાજુ વિગતનો મૂલ્યાંકન કરે અને પુનઃ મૂલ્યાંકન ખાતાની જમા બાજુ વિગતમાં એ અને બી ના મૂડી કે ચાલુ ખાતે તો મિત્રો આજે ખૂબ અગત્યના મુદ્દાની ચર્ચા કરી પાઠ્યપુસ્તકમાં સરસ રીતે સમજૂતી સહિત હિસાબી નોંધો પણ આપેલી છે અને પુનઃ મૂલ્યાંકન ખાતું બનાવીને પણ આપેલું છે તો આજના જે પાઠ્યપુસ્તક અને આ વિડીયો બંનેનો પૂરેપૂરો ધ્યાનપૂર્વક અભ્યાસ કરજો આ બધી હિસાબી નોંધો વ્યવસ્થિત તૈયાર કરજો કારણ કે પ્રવેશ અને નિવૃત્તિનો 8-8 નંબરનો જે દાખલો આવશે એમાં પુનઃ મૂલ્યાંકન ખાતું ફરજિયાત બનાવવામાં આવશે એટલે એ ચેપ્ટર માટે બહુ પાયાનું ચેપ્ટર છે માટે હિસાબી નોંધો અને પુનઃ મૂલ્યાંકન ખાતું વ્યવસ્થિત રીતે તૈયાર કરજો આ સાથે આ ચેપ્ટરનું લેક્ચર નંબર 2 આજે આપણે પૂર્ણ કરીએ છીએ આભાર